લોકડાઉનમાં શહેરમાં મોટી સંખ્યામાં ફસાયેલા પરપ્રાંતિયોને તેમના વતન મોકલવાની કાર્યવાહી જોરશોરથી ચાલી રહી છે, ત્યારે દરેક શ્રમિકોનું સ્કેનિંગ કરી મેડિકલ ચેકઅપની કાર્યવાહી કરવામાં આવી રહી છે। શહેરમાં ખૂબ જ મોટી સંખ્યામાં પરપ્રાંતિય મજૂરો અટવાયેલા છે, જે કોઈ પણ હિસાબે તેમના વતન જવા માંગે છે। જેઓને પોતાના વતન મોકલવા માટે પ્રશાસન સજ્જ બની છે અને ટ્રેનની સુવિધા ચાલુ કરી છે। જો કે કોઈ પણ શ્રમિકો પોતાના વતન કોરોનાને ન લઈ જાય તે માટે આરોગ્ય વિભાગ દ્વારા તમામની સ્કેનિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે। સમગ્ર ભારતમાં કોરોના વાયરસે કહેર મચાવ્યો છે, ત્યારે પાંડેસરા વિસ્તારની જયારે વાત કરવામાં આવે છે, પાંડેસરા વિસ્તાર એટલે શ્રમિક વિસ્તાર ગણવામાં આવી રહ્યો છે, ત્યારે શ્રમિક પરિવારો આજે પોતાના માદરે વતન જવા રવાના થયા છે। પ્રશાસન દ્વારા એ લોકોને સમર્થન આપવામાં આવી રહ્યું છે, જે પોતાના વતન જઈ રહ્યા છે ઓરિસ્સાવાસી સમાજ દ્વારા એમનું અહીંયા પ્રશાસન દ્વારા સ્કેનિંગ કરવામાં આવી રહ્યું છે, એમનું રજીસ્ટ્રેશન કરવામાં આવી રહ્યું છે। તમે દ્રશ્યમાં તમને બતાવવાની કોશિશ કરી છે, જે પ્રશાસનના જે અધિકારીઓ છે તે જે શ્રમિક લોકો પોતાના વતન જઈ રહ્યા છે એ લોકોનું સ્કેનિંગ કરવામાં આવી રહ્યું છે અને એમનું રજીસ્ટ્રેશન અને એ લોકોનું નામ નંબર સહિત એમને લખવામાં આવી રહ્યું છે। તમને દ્રશ્યમાં અમે બતાવવાની કોશિશ કરી રહ્યા છે, જે ઉપલા લેવલના અધિકારીઓ છે, જે પ્રશાસનના અધિકારીઓ છે, તે અહીંયા સમગ્ર જે શ્રમિક લોકો છે એ લોકોને સ્કેનિંગ કરવામાં આવી રહ્યું છે। તમને દ્રશ્યમાં અમે બતાવવાની કોશિશ કરી રહ્યા છે, જે 35 ડિગ્રી સેલ્સિયસ છે તોય છતાં જે શ્રમિક લોકો છે તે પોતાના વતન જવા રવાના થયા છે। તમે જોઈ શકો છો કે આટલા મોટા તાપમાનમાં બી એ લોકો પોતાના વતન માટે લાંબી કતારમાં ઉભા રહીને પોતાની સ્કેનિંગ અહીંયા પ્રશાસન દ્વારા કરવામાં આવી રહી છે। સ્કેનિંગ કરવા પછી જ એ લોકોનું ડિગ્રી તાપમાન માપવામાં આવશે, જો કોઈ શંકાસ્પદ દર્દી હશે એ લોકોને અહીં જ રોકી દેવામાં આવશે અને જેને તકલીફ ન હશે એને બસ સુધી મોકલવામાં આવશે। તમે જોઈ શકો છો કે આટલો તાપ હોવા છતાંય લોકો પોતાના લાઇનમાં ઉભા છે। તમે જોઈ શકો કે 1 કિલોમીટરથી બી વધુમાં લોકો પોતાની લાઇનમાં ઉભા છે, વતન જવા માટે લોકો પોતાના લાઇનમાં ઉભા રહ્યા છે। તમે જોઈ શકો છો કે જે શ્રમિક લોકો છે એ ક્યાંક ને ક્યાંક ખુશખુશાલ દેખાઈ રહ્યા છે। તમને દ્રશ્યમાં અમે બતાવવાની કોશિશ કરી રહ્યા હતા કે જે 35 ડિગ્રી સેલ્સિયસ તાપમાન હોવા છતાંય લોકો લાઇનમાં ઉભા છે અને પોતાના વતન જવા માટે એમના ચહેરા પર ક્યાંક ને ક્યાંક ખુશી દેખાઈ રહી છે। લોકડાઉન અમલમાં આવ્યું ત્યારથી શ્રમિકોને વતનની માટી યાદ આવતી હતી, પરંતુ એકાએક લોકડાઉન થઈ જતા શ્રમિકો સાથે પ્રશાસન પણ અટવાઈ ગઈ હતી। ત્યારે પાંડેસરા વિસ્તારની જયારે વાત કરવામાં આવે, પાંડેસરા વિસ્તારમાં જે શ્રમિક લોકો હતા તેને લાવે પોતાના માદરે વતન જવા માટે પરમિશન મળી ગઈ છે। 40 દિવસના લોકડાઉનમાં લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા। આજે આપણે કેટલાક લોકો સાથે આપણે વાત કરીશું કે એ લોકોને કેટલી હાલાકી પડી હતી। આપણી સાથે અહીંયા સ્થાનિક લોકો છે, આપણે એમની સાથે વાત કરીશું, જે આપણે એમની સાથે પૂછીને વધુ જાણ વિગત મેળવવાની કોશિશ કરીશું। જી કાકા, આપકા નામ? નિરંજન પ્રધાન જી। આપકો કેટલી હાલાકી પડી હતી? अभी पूरे भारत में कोरोना की बीमारी ऐसी खतरनाक बीमारी आया है, सबको हिला दिया है और यहाँ का सरकार भी हमको थोड़ा सपोर्ट भी किया है और कर्मचारी जो अपने पुलिस कर्मी है, सफाई कर्मी है, वो हमको बहुत सपोर्ट दिए हैं। और अभी जो कंपनी के मालिक लोग ने हमको बताया कि अभी 2-3 महीना के लिए हमारा कंपनी अभी चलने वाला नहीं है और अपने अपने मूलों को अपने चले जाओ और जब जरूरत पड़े बुलाएगा तो ऐसा आओगे। इसीलिए हमको अभी यहाँ खाने पीने की तकलीफ हो रही है। सरकार तो दे रहे हैं लेकिन जो कि अपने सीमा के बाहर हो जाता है वो हमसे नहीं चल पा रहा, इसीलिए हम थोड़ा अभी 1-2 महीने के लिए गांव जा रहे हैं। बाद में अगर कंपनी चालू होगा फिर आएंगे। कितनी हालाकी का सामना करना पड़ा? 40 बहुत तकलीफ है अभी, 1-1.5 महीना ऐसे अभी हमको हालत एकदम खराब हो गया है। घर से बाहर निकलने के लिए भी तकलीफ हो रही थी। पुलिस साहब ने हमको घर से बाहर निकालने नहीं दे पाते थे कि घर में सुरक्षित रहो और बीमारी से सुरक्षित बचो, ये हमको सबक हमेशा सिखाते थे। आप उड़ीसा सरकार को कितना सपोर्ट करोगे? वहाँ पे भी आपका स्कैनिंग करने में आएगा तो आप सपोर्ट करोगे उड़ीसा सरकार को? ऐसे तो करना ही पड़ेगा क्योंकि हम उसी मुल्क का आदमी है और हमको जो सरकार ने अभी सपोर्ट दिया है, हम हमारा ट्रेन चालू किए हैं और उड़ीसा प्रवासी लोग यहाँ जो फंसे हुए हैं वो अभी हमको बहुत सपोर्ट दिया है। अभी 3-4 दिन हो गया, 1 तारीख से मतलब 2 तारीख से ट्रेन चल रहा है और अभी प्रवासी हम धीरे धीरे सब निकाल रहे हैं, वो भी हमको बहुत सपोर्ट। 35 દિવસ બાદ શ્રમિકો માટે સરકારે ટ્રેન અને બસની સુવિધા ખુલ્લી કરી છે, ત્યારે પરપ્રાંતિયોને રેલવે સ્ટેશન સુધી મૂકવા સ્થાનિક બસ કાર્યરત છે, જે સંદર્ભનો ટાર્ગ મેળવીએ બસ ડ્રાઈવર પાસેથી।
कोरोना वायरसे कहर मचाव्यो छे त्यारे भारत सरकार अने राज्य सरकार द्वारा महत्वनो निर्णय लेवामां आव्यो छे। जे पांडेसरानी आपणे जे वात करवामां आवे छे, पांडेसरा विस्तार एटले श्रमिक विस्तार गणवामां आवे छे। रोजनुं कमाईने रोजनुं खाता लोकोने अत्यारे 40 दिवस पछी क्यांक ने क्यांक हेरा परेशानी हालाकीनो सामनो करवो पड़ी रह्यो छे। त्यारे आपणे दृश्यमां तमने बतावानी कोशिश करी रह्या छे के जे बस द्वारा श्रमिकने સુરત સ્ટેશન સુધી મૂકવામાં આવે છે એની કેવી પ્રકારની વ્યવસ્થા છે, કેટલા લોકો બેસાડવામાં આવે છે, એ આપણી સાથે એક ડ્રાઈવર તરીકે જે અમને આપણે એમની સાથે વાત કરી છે। જી સાહેબ, આપનું નામ? જીતેન્દ્રસિંહ ગોહિલ। જી સાહેબ, આ ગાડીને સેનિટાઈઝર ક્યારે કરવામાં આવ્યું? સવારમાં કરીને જ આવે છે સેનિટાઈઝર, સવારથી જ કરવામાં આવે છે। કેટલા પેસેન્જરો બેસાડવામાં આવે છે? 24-25 પેસેન્જર બેસાડવામાં આવે છે। સોશિયલ ડિસ્ટન્સનું કેટલું પાલન કરવામાં આવી રહ્યું છે સરકાર દ્વારા? એટલે પાંડેસરાથી સુરત જઈ શકે છે। સોશિયલ ડિસ્ટન્સિંગનું કેટલું પાલન કરવામાં આવી રહ્યું છે? સોશિયલ ડિસ્ટન્સ ડિસ્ટન્સનું કેટલું પાલન કરવામાં આવી રહ્યું છે? 24-25 પેસેન્જર બેસાડવામાં આવે છે ને પહેલા 50 પેસેન્જર 40 પેસેન્જર બેસાડવામાં આવતા, અત્યારે 40 પેસેન્જર 24-25 પેસેન્જર બેસાડવામાં આવે છે। જી, પ્રશાસન દ્વારા અને પીઆરટીએસ દ્વારા પણ લોકોને સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરવા કરાવી રહ્યા છે અને સવારથી જ બસને સેનિટાઈઝર કરવામાં આવી છે। લોકો જે શ્રમિક પરિવાર છે એને સુરત સ્ટેશન સુધી મૂકવાની કામગીરી હાલ પીઆરટીએસ કરી રહી છે। કેમેરામેન મયુર ટેલર સાથે મુકેશ ગૌરવ, દિવ્યાંગ ન્યૂઝ સુરત।